ઘણા લોકો ઘણીવાર મને કહેતા હોય લગ્નમાં ફૂડ કેવું મળતું હોય એમને બતાવવાની કોશિશ કરો તો આજના દિવસે કાઠિયાવાડી, પંજાબી, મેક્સિકન, ઇટાલિયન આવું બધું મિક્સ ફૂડ છે. રવિભાઈ પહેલાં તો આપણે એ જણાવી દો કેટલા વર્ષથી આ ફિલ્ડમાં છીએ? આપણે આનંદભાઈ આ ફિલ્ડની અંદર 13 વર્ષની અંદર આ ફિલ્ડમાં છીએ. વધુમાં વધુ આપણે 3 ફંક્શન રોજના હેન્ડલ કરી શકીએ છીએ. ઓકે. હરેક પ્લેટ આપણે ઇન્ડિવિજ્યુઅલી કવરની અંદર પેક કરીને આપીએ છીએ. ઓકે. અહીંયા આનંદભાઈ આપણે એક ઇટાલિયન આઈટમ છે જેમાં ચીઝ લજાનિયા કરીને એક આઈટમ અત્યારે આપણે અહીંયા સર્વ કરીએ છીએ. ઓકે. પણ આ એક વસ્તુ આ ગમી ભાઈ, અહીંયા એન્ટર થાય ને એટલે અહીંયા સીધું કાઠિયાવાડી ટચ જોવા મળ્યો. માખણ, લીલી ડુંગળી, ગોળ ત્યાંથી શરૂઆત થાય એમ ને? હા. પછી આગળ આપણે પંજાબી સબ્જી અને કુલચા નાન, પંજાબીમાં પનીર લબાબદાર અને અહીંયા ગરમા ગરમ ભજીયા બને છે. આમ તો ગમે એ સિઝન હોય લગ્નમાં તમે જ્યાં જાજી ભીડ દેખાય ત્યાં સમજી લેવાનું કે ભજીયા જ હોય. ગુજરાતીઓના સૌથી પ્રિય હોય ભજીયા. કેટરિંગ સિવાય આપણે પાર્ટી પ્લોટ, મંડપ ડેકોરેશન, મ્યુઝિક માટેની જે ડીજે છે, આપણું મેઇન કામ કેટરિંગનું છે. ઓકે. પણ આપણે બધું પ્રોવાઈડ કરી શકીએ છીએ. ઓકે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને આજનો વિડીયો એકદમ ડિફરન્ટ છે. હું આવ્યો છું અત્યારે એક લગ્નમાં અને અંદર છે શ્રી હરી કેટરર્સ વાળા રવિભાઈ. હું એમનો વિડીયો લેવા માટે આવ્યો છું. ઘણા લોકો ઘણીવાર મને કહેતા હોય લગ્નમાં ફૂડ કેવું મળતું હોય અમને બતાવવાની કોશિશ કરો તો આજના દિવસે કાઠિયાવાડી, પંજાબી, મેક્સિકન, ઇટાલિયન આવું બધું મિક્સ ફૂડ છે. કેવું છે ટેસ્ટમાં એ આગળ બતાવશું, સ્વીટમાં શું છે એ બધું બતાવશું. બહારથી જે લોકો જોતા હોય ને એને ખાસ મજા આવી જશે. ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કઈ રીતનું લગ્નમાં ફૂડ મળતું હોય છે એ અંદર જઈને તમને બધું બતાવું. ચાલો આવી જાઓ, શરૂ કરીએ. કેમ છો સાહેબ? મજામાં આનંદભાઈ. ભાઈ રવિભાઈ છે શ્રી હરી કેટરર્સના ઓનર. રવિભાઈ પહેલાં તો આપણે એ જણાવી દો કેટલા વર્ષથી આ ફિલ્ડમાં છીએ? આપણે આનંદભાઈ આ ફિલ્ડની અંદર 13 વર્ષની અંદર આ ફિલ્ડમાં છીએ. પહેલાં મારા ફાધર આ બિઝનેસ કરતા. અચ્છા. બિઝનેસ સાથે સંકળાયેલા હતા. છેલ્લા 6 વર્ષથી હું આ બિઝનેસ સાથે સંકળાયેલો છું. ઓકે. અને આજે જે આ ફંક્શન આપણું ચાલે છે એ અંદાજે કેટલા લોકોનું છે? આજનું આ ફંક્શન આપણે 1000 મેમ્બરનું ફંક્શન છે આજે. ઓકે. અને રેગ્યુલરમાં તમારા જે કાંઈ બી આ ફંક્શન જ્યારે લગ્નગાળો હોય ત્યારે એક જ ફંક્શન ચાલુ હોય કે આમ વધારે હોય? આનંદભાઈ ફંક્શન એક કરતાં આપણે વધારે ફંક્શન રોજ હેન્ડલ કરી શકીએ છીએ અને વધુમાં વધુ આપણે 3 ફંક્શન રોજના હેન્ડલ કરી શકીએ છીએ. ઓકે. અને બીજું મારે એ જાણવું હતું કે અહીંયા આપણે જે અત્યારે મને દેખાય છે આ પ્રીમાઇસીસની અંદર જે ડેકોરેશન એ બધું આપણી અંદર જ આવે? આ બધું જ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. ડેકોરેશન થીમથી માંડી અને બધું જ ફેસિલિટી આપણે કસ્ટમરને આપીએ છીએ. ઓકે. હવે અંદર એન્ટર થયા ને એટલે ત્યારે વેલકમ ડ્રિંકથી શરૂઆત થઈ. હા. આજે એમાં શું છે વેલકમ ડ્રિંકમાં? વેલકમ ડ્રિંક્સની અંદર પાઇના સ્ટ્રોબેરી વેલકમ ડ્રિંક્સ છે. ઓકે. અને એ પીને પછી અહીંયા તમે એન્ટર થાવ ને એટલે અહીંયા સૂપનું કાઉન્ટર છે. સૂપ જ છે ને અહીંયા ખાલી? 2 સૂપ અને સ્ટાર્ટર છે. સૂપની અંદર વેજ મંચુરિયન અને લેમન કોરિએન્ડર અને સ્ટાર્ટરની અંદર પનીર બાર્બેક્યુ છે. ઓકે. અહીંયા જો ભીડ લાગેલી જ છે. લોકો અંદર આવીને પેલા સૂપની મજા લે અને થોડીક ઠંડી છે એટલે ગરમ ગરમ મજા આવે. મજા આવે. અને પછી અહીંથી મેઇન ડિશ ચાલુ થઈ છે. આવો. જો પહેલી વસ્તુ તો મને એક આ ગમી કે અહીંયા એન્ટર થાવ ને એટલે અહીંયા આખું એમનું મેનુ લખેલું છે કે આજના દિવસે અહીંયા શું શું આમનું પ્રોવાઈડ કરવાના છે ફૂડમાં. આપણે આનંદભાઈ હરેક પાર્ટી પ્લોટની અંદર આપણે જે પણ મેનુ હોય છે તેનું ઇન્ટ્રો માટે અહીંયા આપણે એક નેમ પ્લેટ લગાવીએ છીએ. તમે ઇન્વિટેશન કયા ફેમિલીનું છે તે પણ તમે આમાં જોઈ શકો છો. યસ એ લખેલું છે આપણે. અને ડીશનું કામ આપણને ગમ્યું જરાક તમારું. ઓકે. આની ઉપર આપણું પાછું આવી રીતના હરેક પ્લેટ આપણે ઇન્ડિવિજ્યુઅલી કવરની અંદર પેક કરીને આપીએ છીએ. ઓકે. એમાં આપણું પાછું બ્રાન્ડિંગ બધું લખેલું જોઈએ. ડીશ લઈને આપણે એન્ટર થાય ને એટલે સૌથી પહેલાં સલાડ કાઉન્ટર આવે છે. એમાં શું શું છે આજે મેનુ? સલાડ કાઉન્ટરની અંદર આપણે બોઇલ ચણા છે, મગ છે, ફ્રાઈમ્સ છે, પાપડ છે, ગ્રીન સલાડ છે અને કાબુલી ચણાની સાથે પીનટ્સ કાબુલી ચણા છે. ઓકે. કઠોળ રાખવાનું કારણ આપણે એક છે કે આપણે કઠોળની જગ્યાએ તળેલા સિંગ ભજીયા ને દાબેલા ચણાની રાખી શકીએ પણ હેલ્થ માટે કઠોળ સારા હોય છે એટલે આપણે કઠોળ આપણે સલાડની અંદર આપીએ છીએ. ઓકે. અહીંયા આનંદભાઈ આપણે એક ઇટાલિયન આઈટમ છે જેમાં ચીઝ લજાનિયા કરીને એક આઈટમ અત્યારે આપણે અહીંયા સર્વ કરીએ છીએ. ઓકે.
અહીંથી આગળ આપણે આ કાઠિયાવાડી મેનુ આખું આપેલું છે. પણ આ એક વસ્તુ આ ગમી ભાઈ, અહીંયા એન્ટર થાય ને એટલે અહીંયા સીધું કાઠિયાવાડી ટચ જોવા મળ્યો. માખણ, લીલી ડુંગળી, ગોળ, ત્યાંથી શરૂઆત થાય એમ ને? હા, બાજરાના રોટલા, માખણ ને બધું ખાવાની મજા છે ભાઈ. આ પુલાવ કયો છે? વેજ પુલાવ છે. વેજ પુલાવ ને કઢી છે. આ ચાટ છે. ચાટ મેક્સિકન પાલક પત્તા કરીને ચાટ છે. ઓકે. કે જેમાં આપણે ચાટ અને મેક્સિકનનો બંને ટેસ્ટ આપણે કમ્બાઈન લઈ શકીએ છીએ. ઓકે. આનંદભાઈ, અહીંયા આપણે મેન કોર્સનું કાઉન્ટર રાખેલું છે, જેની અંદર ગુજરાતી સબ્જીમાં કાઠિયાવાડી તવા મહેફિલ, ઓકે, ફુલકા રોટી, પછી આગળ આપણે પંજાબી સબ્જી અને કુલચા નાન, પંજાબીમાં પનીર લબાબદાર અને કુલચા નાન છે. મેન કોર્સ આવી ગયો છે. ત્યારબાદ દાલ ફ્રાય, જીરા રાઈસ. ઓકે. આખું મેન કોર્સનું કાઉન્ટર છે ત્યાં. બરાબર. આનંદભાઈ, આપણે દાલ ફ્રાય અને જીરા રાઈસનું સેક્શન પીતું, પછી આપણે અહીંયા 2 સ્વીટ છે. સ્વીટની અંદર લાઈવ ઘેવર રબડી છે, જે અંદર લાઈવ બની રહી છે ગરમા ગરમ. ત્યારબાદ મલાઈ બ્રાઉની લિક્વિડ છે. ઓકે. અને ફરસાણની આઈટમ છે. અહીંયા ઇટાલિયન ક્રૂઝ ઓવન આઈટમની અંદર ફરસાણ છે. આનંદભાઈ, આપણે પાછળ અહીંયા ગરમા ગરમ ભજીયાનું કાઉન્ટર છે અને અહીંયા ગરમા ગરમ ભજીયા બને છે. આમ તો ગમે એ સિઝન હોય, લગ્નમાં તમે જ્યાં જાજી ભીડ દેખાય ત્યાં સમજી લેવાનું કે ભજીયા જ હોય. ગુજરાતીઓના સૌથી પ્રિય હોય ભજીયા. આ બધી આઈટમ હોય છે, એમાં સૌથી વધારે ખપત આ જ છે ને? હા હો, ભજીયાનો ઉપાડ. અત્યારે પાછો શિયાળાની સિઝન છે અને ઠંડીનો માહોલ છે, એટલે ભજીયાનો ઉપાડ વધારે થાય છે. ઓકે. અને હવે આના પછી આ મેઇન કોર્સ પતે પછી? મેઇન કોર્સ આપણે અત્યારે ઓવરઓલ બધું મેનુ આવી ગયું છે અને હવે ડેઝર્ટની અંદર આપણે એક આઈસ્ક્રીમ છે. ઓકે, એ જોઈએ જ. હા, આ છેલ્લે અહીંયા આઈસ્ક્રીમનું કાઉન્ટર છે અને મેજોરિટી આખી આપણે ટૂર થઈ ગઈ છે કે આજે અહીંયા શું શું મેનુ છે. સાહેબ, આપણે હોમ જનરલી કેટલા લોકોનું ફંક્શન મિનિમમ હોય કે આપણે કરીએ છીએ? આનંદભાઈ, ઓમ તો જનરલી આપણે મિનિમમ 100 મેમ્બરથી લઈ અને મેક્સિમમ જ્યાં સુધીના મેમ્બર હોય ત્યાં સુધીનું ફંક્શન કરીએ છીએ આપણે. એપ્રોક્સલી આપણે 2000-2500 સુધીના કામ કરીએ છીએ. ઓકે, અચ્છા. અને કોઈને કાંઈ તમારું કોન્ટેક્ટ કરવો હોય કેટરિંગ બાબતે તો આપણો નંબર શું છે? નંબર મારો 8000007970 એન્ડ 8000827770. ઓકે, છતાંય નીચે સ્ક્રીન ઉપર લખાઈને આવી જશે. અને કેટરિંગ સિવાય હજી આપણે બીજું શું શું આપણે પ્રોવાઈડ કરી શકીએ? કેટરિંગ સિવાય આપણે પાર્ટી પ્લોટ, મંડપ ડેકોરેશન, મ્યુઝિક માટેની જે ડીજે છે, એટલે હોમ ઇવેન્ટ મેનેજમેન્ટ જેવું થઈ ગયું બધું આપણે. પણ મેઇન આપણું કેટરિંગનું, આપણું મેઇન કામ કેટરિંગનું છે. ઓકે. પણ આપણે બધું પ્રોવાઈડ કરી શકીએ છીએ. ઓકે. હવે ભાઈ તમને રજા આપું છું. થેન્ક યુ સાહેબ આ ટૂર કરાવવા માટે. થેન્ક યુ આનંદ. ફાઇનલી જેટલું આપણે ટેસ્ટ કરવાનું હતું ને એ વસ્તુ અત્યારે હાજર છે. આ પંજાબી દાલ રાઈસ છે, સબ્જી છે 2 પ્રકારની, રોટી છે ફુલકા રોટી, આ કાઠિયાવાડી બાજરાનો રોટલો, ઢોકરીઓ, ઓળો, ભાત, ગોળ, ઘી, માખણ, કઢી, આ ચાટ છે મેઇન એ ટ્રાય કરવી છે, મેક્સિકન પાલક, ભજીયા છે, બાર્બેક્યુ છે, આમાં રાજમા નાખેલા છે અને પાલક ફ્રાય કરેલા ભજીયા, મીન્સ કે પાલક. ચાટનું નામ છે એટલે ચટપટો ટેસ્ટ આવતો જોઈએ. અને મારા ફેવરેટ ભજીયા. ભજીયા છે ને ટુ ગુડ છે, ટુ ગુડ. એકદમ સોફ્ટ છે, ટેસ્ટી છે. તમને મેથીના ભજીયાની સાઇઝ બતાવું. આ ફાસ્ટ ફૂડની આઈટમ છે. એકદમ પરફેક્ટ છે ને, ટોસ્ટ કરેલું છે. અંદર મસાલો છે, કોબીજ છે, ડુંગળી છે, ટમેટા છે, એ સોસીસ એમાં બધા નાખેલા છે, મેયોનીઝ છે. સારું લાગે છે, એકદમ કડક, ચીઝી. આ કાઠિયાવાડી ભોજન આપણું, ઓળો ને રોટલા. હો ભાઈ, જમાવટ છે. હવે હું આ વિડીયોને વિરામ આપું છું. આગળ જમવાની મજા લઉં છું અને ભાઈનું કામ ખરેખર બહુ સારું છે. મેઇન તો શું છે કે મારી એવી ઈચ્છા હતી કે આપણે જે અહીંયા લગ્ન થાય છે ગુજરાતમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, તો એમાં શું શું મેનુ આપણે પ્રોવાઈડ કરીએ છીએ, કેવું કેવું જમવાનું હોય છે, એ ડિટેલમાં તમને બતાવવાની કોશિશ કરી છે. વિડીયો જો પસંદ આવે તો વધુ શેર કરી દેજો. અને ભાઈનું કાંઈ કામકાજ હોય તો નીચે નંબર લખાઈને આવી જશે. કેટરિંગ માટે તમે એમનો સંપર્ક કરી શકો છો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.